સમાચારોમાં આગળ વાત કરીએ તો અમરેલીમાં હવે 4 દિવસ સુધી પાસની પદયાત્રા યોજાઈ છે. આ પદયાત્રામાં હાર્દિક પટેલ, અલ્પેશ, ગીતા પટેલ સહિતના પાસના આગેવાનો જોડાયા છે. તો આ પદયાત્રા અમરેલી, બગસરા, ધારી અને સાવરકુંડલાના તાલુકાઓમાં ફરવાની છે. આ પદયાત્રા હાલ અમરેલી અને સાવરકુંડલા પહોંચી છે. તો મહત્વનું છે કે આ પદયાત્રા ખેડૂતોના પ્રશ્નોને લઈને યોજવામાં આવી છે અને સાથોસાથ લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે. તેવામાં હાર્દિક પટેલે ફરી એક વખત સરકાર સામે મોરચો માંડ્યો છે. ખેડૂતોની આત્મહત્યા દિવસે ને દિવસે વધી રહી છે. ખેડૂત દુઃખી છે, પરેશાન છે. ખેડૂતનો દીકરો જ બેરોજગાર બની રહ્યો છે. આ બધા જ સવાલોનો સામનો કરવા માટે, ખેડૂતોને જાગૃત બનાવવા માટે, મજબૂત બનાવવા માટે ખેડૂત વેદના પદયાત્રાનો પ્રારંભ કર્યો છે. ભોજલરામ ધામથી શરૂ થઈ છે. ગામડે ગામડે આ યાત્રા ખેડૂતોને જાગૃત કરી રહી છે. ખેડૂતોને આહ્વાન કરી રહી છે કે આવો, ઉઠો અને પોતાના અધિકાર માટે લડો. આખા ગુજરાતમાં 50 વિસ્તાર અમરેલી છે, આમાં પાણી હાલે છે. જ્યારે આખા ગામમાં ભાજપ હોય ત્યાં અહીંયા કોંગ્રેસ હોય, ને આખા ગામમાં કોંગ્રેસ હોય ત્યારે અહીંયા ભાજપ હોય. અમરેલી જિલ્લાનો આજ દિન સુધીનો વિકાસ થયો નથી. એનું એકમાત્ર કારણ હોય તો સત્તા પક્ષની વિરોધ પક્ષ જે પણ હોય છે એના ધારાસભ્યો અહીંયા ચૂંટાય છે. અને આજ દિન સુધીના ઇતિહાસમાં છેલ્લા 25 વર્ષમાં કહી શકાય કે એક સત્તા પક્ષ ટેકો છે અને આખા અમરેલીમાં વિપક્ષ જ આવે છે. વિપક્ષનું આ સત્તા પક્ષ કાંઈ હાલવા દેતો નથી. ગામમાં રોડ બનતા નથી.